હવે જો પ્રશ્ન 1 માં ગુસા શોધવાનો છે, એમાં આગળની રકમ છે, એમાં 3 પદ આપ્યા છે આપણને, એટલે કે 3 સંખ્યા આપી છે, 91, 112 અને 49. જેમ આપણે આની આગળનો દાખલો ગણ્યો ને એમ જ આ દાખલો, સોરી પાછળનો દાખલો ગણ્યો ને એમ જ આગળનો દાખલો ગણવાનો છે. 91 ના ભાગ પાડવાના છે. કેટલા ના આવડે છે? હાલો આપણે ભાગાકાર કર્યા વગર આપણે દાખલો ગણીએ. 91 ની 1 ની વાત છે, બાકીના તો ભાગાકાર કરવો પડશે. કેટલાય ભાગ ચાલશે? કોણ કહેશે? આકૃતિ 3. સંખ્યાના અંકોનો સરવાળો કરો. 3 ની ચાવી શું કહે છે કે અંકોના સરવાળાને જો 3 વડે ભાગી શકાય તો સંખ્યાને 3 વડે ભાગી શકાય. નો ભાગી શકાય. હાલો 3 તો 5 ની ચાવી યાદ કરો કે એકમનો અંક 5 કે 0 હોય તો જ 5 ભાગી શકાય, નહીતર 5 નો ભાગી શકાય. 7 નો નિયમ તો કે છે નહીં, એટલે 7 ભાગવા પડશે. 91 ભાગ્યા 7, એકાને 2 વધ્યા 1 ઉતર્યા 7 3 કેટલા મળ્યા? 7 13. 13 કેવી સંખ્યા છે? 13 કેવી સંખ્યા છે? ધારા એકી સંખ્યા તો છે જ તે, એની સિવાય બીજું શું છે? 13 કેવી સંખ્યા છે? તો એ 13 એ 13 ના 1 ના જ ઘડિયામાં આવતી હોય તો 13 ની કેવી સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા એને કહેવાય જેનો ભાગાકાર થાય. અવિભાજ્ય સંખ્યાનું મેં આખું કોષ્ટક લખાયું, તમને કીધું કે 25 એવી સંખ્યા છે કે જે અવિભાજ્ય સંખ્યા છે, જેનો ભાગાકાર કરી શકાતો નથી. એમાં આ સંખ્યાનો સમાવેશ થાય છે. 13 નો 13 અવિભાજ્ય સંખ્યા છે. 13 એકાને 13 થાય. 112 બેકી સંખ્યા છે, 2 વડે ભાગીએ. 2 5 10, 2 6 12, 2 ભાગાકાર થાય છે અને 56 મળે છે. 56 નો 2 ભાગ પાડીએ, કેમ કે એ બેકી સંખ્યા છે. 2 2 4, 2 8 16. 56 નો 2 ભાગ પાડતા 28 મળે છે. 28 નો 2 ભાગ પાડો. જ્યાં સુધી 2 ભાગ પડે ત્યાં સુધી એનો આગળ સંખ્યા સાથે ભાગ નો પાડી શકે. ઘણા એવું કરે, 4 ડાયરેક્ટ ભાગ પાડે, એમ નહીં ચાલે. 2 1 અને 2 2 4, 2 ભાગ પાડતા 14 મળે છે. 14 નો 2 ભાગ પાડતા 7 મળે છે. 7 અવિભાજ્ય સંખ્યા 7 1 અને 7. 49 એ 7 નો વર્ગ છે, એટલે કે 7 49 થાય, 7 1 અને 7 થાય. એનાથી વધારે કોઈ ભાગ ન પાડી શકાય. ચાવીનો ઉપયોગ કરો તો ઠીક છે, ન કરો તો એવી રીતે કરો, એટલે 49 આવે એટલે આ રીતે તમારે યાદ રાખવાનું. હવે 91 ના અવિભાજ્ય અવયવ. 91 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? 7 ગુણ્યા 13. ત્યાર પછી 112 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? અને 49 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? 7 ગુણ્યા 7. 91, 112 અને 49 ના સામાન્ય અવિભાજ્ય અવયવ. હવે શોધીએ કે કઈ કઈ સંખ્યા એવી છે કે જે ત્રણેય સંખ્યાના અવયવ તરીકે દેખાડે છે. 7 છે એ સિવાય કોઈ બીજું નથી, એક જ સંખ્યા છે. એક તો અવયવ બધાનો હોય છે, એટલે એક નું તો કઈ લેવાનું થતું નથી. એટલે 91, 112 અને 49 નો ગુસાઅ કેટલો મળશે? 7 મળે. સમજાય છે? આવડશે બધાને? કેવી રીતે મેળવવો?